હાય એવરીવન, પાર્થિવ શાહ હિયર. વેલકમ બેક ટુ અવર ચેનલ. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ MYSY સ્કોલરશિપમાં પાસવર્ડ કઈ રીતે બદલાવાય. કેમ કે ઘણીવાર શું થાય છે કે મારું અત્યારે એવું ધ્યાન ગયું કે મેં બહુ જ ટ્રાય કરી, મને મારો પાસવર્ડ યાદ હતો અને સીટ નંબર તો હોય જ બરાબર, તો બહુ જ ટ્રાય કરી છતાં તે પેજ ખુલતું નહોતું. તો પછી આમ સાઇટમાં કંઈ સર્વરનો પ્રોબ્લેમ હોય એવું લાગ્યું બરાબર. કેમ કે સાચો પાસવર્ડ હતો, સાચો એનરોલમેન્ટ નંબર હતો, છતાં પણ જો આપણું ફોર્મ ખુલતું ન હોય તો એમના એન્ડથી કોઈ પ્રોબ્લેમ હોઈ શકે, એમના તરફથી કોઈ પ્રોબ્લેમ હોઈ શકે એવું મને લાગ્યું. તો આપણે પાસવર્ડ ચેન્જ કઈ રીતે કરવો, તો અહીંયા મેં કીધું એ પ્રમાણે આ પેજ ઉપર આવતા રહેવાનું અને કોઈ પણ એક સીટ નંબર આપણે અઠે ગઠ્ઠે નાખી દઈએ. અને પછી તમે જોઈ શકો કે ડઝ નોટ એક્ઝિસ્ટ, પણ તમારે એવું નહીં લખેલું આવે. તમે જ્યારે સાચો પાસવર્ડ નહીં નાખશો ને ત્યારે તમને એમ લખેલું આવશે કે સમથિંગ વેન્ટ રોંગ, કે પછી ઇનવેલિડ યુઝરનેમ ઓર પાસવર્ડ એવું લખેલું આવશે. તો તમારે શું કરવાનું, તો અહીંયા શું થતું હતું કે આપણી તરફથી બધી ઇન્ફોર્મેશન સાચી હોવા છતાંય તે આપણું પેજ ખુલતું નહોતું. તો તમારે શું કરવાનું કે જે ચેન્જ પાસવર્ડ છે ને એની ઉપર ન ક્લિક કરતા, કેમ કે ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરશો તો તમને એમ પૂછશે કે તમારો જૂનો પાસવર્ડ નાખો અને નવો બદલાઈ જાય. કેમ કે તમે કોઈક ફ્રેન્ડને ભૂલમાં આપી દીધો હોય તમારો પાસવર્ડ ને પછી તમને એમ લાગે કે આપણા એકાઉન્ટમાં કંઈક ચાળા કરશે, તો એવું કંઈક હોય તો તમને જૂનો પાસવર્ડ યાદ હોય અને તમે ચેન્જ પાસવર્ડ કરી શકો. પણ આપણે ફોરગટ પાસવર્ડ આપી દેવાનું. પછી અહીં ફરીથી બધી ઇન્ફોર્મેશન તમારી સિલેક્ટ કરી લેવાની બધી ઇન્ફોર્મેશન, અને પછી સીટ એનરોલમેન્ટ નંબર તમારે નાખી દેવાનો. હું અત્યારે કોઈ પણ અઠે ગઠ્ઠે નાખી દઉં છું. પછી અહીંથી તમે ડેટ નક્કી કરી લો, તમારી જે બર્થ ડેટ હોય એ આમાં નાખી દેજો. અને પછી તમારો મોબાઈલ નંબર નાખજો, જે તમે પહેલાં ફોર્મ એપ્લાય કરતી વખતે નાખ્યો હતો ને એ જ મોબાઈલ નંબર અહીંયા નાખજો. કેમ કે એની ઉપર જ 2 સેકન્ડની અંદર એક OTP આવશે. અત્યારે એમ પૂછે છે કે 10 ડિજિટનો મોબાઈલ નંબર નાખો, તે અત્યારે હું નથી નાખતો, પણ તમને કહી દઉં છું કે મોબાઈલ નંબર અહીંયા નાખશો ને એટલે પછી રીસેટ પાસવર્ડ આપજો. અને એ આવશો એટલે 1 થી 2 સેકન્ડની અંદર તમારા મોબાઈલમાં એક OTP આવશે. એ OTPમાં તમારો જે સીટ એનરોલમેન્ટ નંબર હશે એ લખેલો હશે અને તમારો નવો પાસવર્ડ લખેલો હશે. તો એવી રીતના તમે આનો પાસવર્ડ ચેન્જ કરી શકો છો. અને એમ તો સાઇટમાં આવું કંઈ થવું ન જોઈએ, કેમ કે જે તમારો પાસવર્ડ ને બે તમને યાદ હોય તો સાઇટ ખુલ્લી જ જવી જોઈએ. પણ આ કંઈક પ્રોબ્લેમ મને એવો લાગ્યો તો મેં તમને એક વિડીયો બનાવી દીધો છે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો એન્ડ આઈ વિલ સી યુ નેક્સ્ટ ટાઈમ. અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરીને રાખજો.